ओम। श्री अमित गति आचार्य विरचित श्री सामायिक पाठ। सौ प्राणिया संसारना सन्मित्र मुझवाला थजो। सद्गुण मा आनंद मानो मित्र के वेरी हजो। दुखिया प्रति करुणा ने दुश्मन प्रति मध्यस्थता। शुभ भावना प्रभुचार पामो हृदय मा स्थिरता। अति ज्ञानवंत अनंत शक्ति दोषहीन आत्म छे। म्यानथी तरवार पेठे शरीरथी विभिन्न छे। हूँ शरीरथी जुदो गणुं ज्ञान बळ मुझने मळो। भीषण अहो अज्ञान मारू नाथ ते सत्वर टळो। सुख दुख मा हरिमित्र मा संयोग के वियोग मा। रखडू वने वाराज भुवने राच तो सुख भोग मा। मम सर्व काणे सर्व जीव मा आत्मवत बुद्धि बधी। तू आप जे मुझ मोह कापी आदशा करुणा निधि। तुझ चरण कमल नो दीवड़ो रूडो हृदय मा राखजो। अज्ञानमय अंधकारनो आवास तुरत बाळजो। तदरूप थई ते दीवड़े હું સ્થિર થઈ ચિત્ત બાંધતો। તુજ ચરણ યુગ્મ નીરજ મહી હું પ્રેમથી નિત્ય ડૂબતો। પ્રમાદથી પ્રયાણ કરીને વિચરતા પ્રભુ અહીં તહીં। एकेन्द्रियादि जीवने हणता कदी डरतो नहीं। छेदी विभेदी दुखदयी में त्रास आप्यो ते मने।
करजो क्षमा मुझ कर्म हिंसक, नाथ विनवो आपने। कषाय ने परवश थई बहु, विषय सुख में भोगव्या। चारित्रना जे भंग विभु, मुक्ति प्रतिकूल થઈ ગયા। કુબુદ્ધિથી અનિષ્ટ કિંચિત, આચરણ મેં આધર્યું। કરજો ક્ષમા સૌ પાપ તે, મુજ રંકનું જે જે થયું। मन वचन काय कषायથી, कीधा प्रभु में पाप बहु। સંસારના દુઃખ બીજ સૌ, વાવ્યા અરે હું શું કહું। તે પાપની આલોચના, નિંદા અને ધિક્કારથી, હું ભસ્મ કરતો મંત્રથી, જેમ વિષ જાતું વાદીથી। મુજ બુદ્ધિના વિકારથી, સંયમ તણાય અભાવથી, બહુ દુષ્ટ દુરાચાર મેં, સેવ્યા પ્રભુ કુબુદ્ધિથી। કરવું હતું તે ના કર્યું, પ્રમાદ કેરા જોરથી, સૌ દોષ મુક્તિ પામવા, માંગુ ક્ષમા હું હૃદયથી। મુજ મલિન મન જો થાય તો, તે દોષ અતિક્રમ જાણતો, વળી સદાચારે ભંગ બનતા, દોષ વ્યતિક્રમ માનતો। તે અતિચારી સમજવો, જે વિષય સુખમાં માલતો, અતિ વિષય સુખ આસક્તને, હું અનાચારી ધારતો। મુજ વચન વાણી ઉચ્ચારમાં, તલભાર વિનિમય થાય તો, જો અર્થ માત્રા પદમહી, લવલેશ વધઘટ હોય તો, યથાર્થ વાણી ભંગનો, દોષિત પ્રભુ આપનો, આપી ક્ષમા મુજને બનાવો,
પાત્ર કેવળ બોધનો. પ્રભુવાણી તું મંગલમયી, મુझ શારદા હું સમજતો. વળી ઇષ્ટ વસ્તુ દાનમાં, ચિંતામણી હું ધારતો. સુબોધ ને પરિણામ શુદ્ધિ, સંયમ અતિ વરસાવતી. રે સ્વર્ગના સંગીત સુણાવી, મોક્ષ લક્ષ્મી અર્પતી. સ્મરણ કરે યોગી જનો, જેનું ઘણા સન્માનથી. વળી ઇન્દ્ર નર ને દેવ પણ, સ્તુતિ કરે જેની અતિ. એ વેદ ને પુરાણ જેના, ગાય ગીતો હર્ષમાં. તે દેવના પણ દેવવાલા, સિદ્ધ વસજો હૃદયમાં. જેનું સ્વરૂપ સમજાય છે, સદજ્ઞાન દર્શન યોગથી. ભંડાર છે આનંદના જે, અચળ છે વિકારથી. પરમાત્મની સંજ્ઞા થકી, ઓળખાય જે શુભ ધ્યાનમાં. તે દેવના પણ દેવવાલા, સિદ્ધ વસજો હૃદયમાં. જે કઠિન કષ્ટો કાપતા, ક્ષણવારમાં સંસારના. નિહાળતા જે સૃષ્ટિને, જમભોરને નિજ હસ્તમાં. યોગી જનોને ભાસતા જે, સમજતા સૌ આત્મા. તે દેવના પણ દેવવાલા, સિદ્ધ વસજો હૃદયમાં. જન્મો મરણના દુઃખને, નહીં જાણતા કદી જે પ્રભુ. જે મોક્ષ પદ તાતાર છે, ત્રિલોકને જોતા વિભુ. કલંકહીન સ્વરૂપ જે, રહેતું નહીં પણ ચંદ્રમાં. તે દેવના પણ દેવવાલા, સિદ્ધ વસજો હૃદયમાં.
આ વિશ્વના સૌ પ્રાણી પર શુદ્ધ પ્રેમની સ્પૃહ રાખતા, નહીં રાગ કે નહીં દ્વેષ જેને અસંગ ભાવે વર્તતા, વિશુદ્ધ ઇન્દ્રિય શૂન્ય જેવા જ્ઞાનમય છે રૂપમાં, તે દેવના પણ દેવવાલા સિદ્ધ વસજો હૃદયમાં. ત્રિલોકમાં વ્યાપી રહ્યા છે સિદ્ધ ને વિબુદ્ધ જે, નહીં કર્મ કેરા બંધ જેને ધૂર્ત સમધૂતી શકે, વિકાર સૌ સળગી જતા મન મસ્ત થાતા ધ્યાનમાં, તે દેવના પણ દેવવાલા સિદ્ધ વસજો હૃદયમાં. તલભાર સ્પર્શ તિમીર કેરો થાય નહીં જમ સૂર્યને, ત્યમ દુષ્કલંકો કર્મના અડકી શકે નહીં આપને, જે એકને બહુરૂપ થઈ વ્યાપી બધે વિરાજતો, તેવા સુદેવ સમર્થનું સાચું શરણ હું માંગતો. રવિ તેજ વીણ પ્રકાશ જે ત્રણ ભુવનને અજવાળતો, તે જ્ઞાન દીપ પ્રકાશ તારા આત્મમાં શું દીપતો, જે દેવ મંગળ બોધ મીઠા મનુજને નિત્ય આપતો, તેવા સુદેવ સમર્થનું સાચું શરણ હું માંગતો. જો થાય દર્શન સિદ્ધના તો વિશ્વ દર્શન થાય છે, જેમ સૂર્યના દીવા થકી સુસ્પષ્ટ સૌ દેખાય છે, અનંત ને અનાદિ દેવ અજ્ઞાન અઘને તાળતો, તેવા સુદેવ સમર્થનું સાચું શરણ હું માંગતો.
જેણે હણ્યા નિજ બળ વડે મન મત અને વળી માનને. જેણે હણ્યા આલોકના ભય શોક ચિંતા મોહને. વિષાદને નિદ્રાહણ્યા જમ અગ્નિ વૃક્ષો બાળતો. તે વાસુદેવ સમર્થનું સાચું શરણ હું માંગતો. હું માંગતો નહીં કોઈ આસન દર્ભ પથ્થર કાષ્ઠનું. મુજ આત્મના નિર્વાણ કાજે યોગ્ય આસન આત્મનું. આ આત્મ જો વિશુદ્ધ ને કશાય દુશ્મન વીણજો. અણમૂલ આસન થાય છે ઝટ સાધવા સુસુમાધિતો. મેળા બધા મુજ સંઘના નહીં લોક પૂજા કામની. જગ બાહ્યની નહીં એક વસ્તુ કામની મુજ ધ્યાનની. સંસારની સૌ વાસનાને છોડવાલા વેગથી અધ્યાત્મમાં આનંદ લેવા યોગ બળ લે હોશથી. આ જગતની કો વસ્તુમાં તો સ્વાર્થ છે નહીં મુજ જરી. વળી જગતની પણ વસ્તુઓનો સ્વાર્થ મુજમાં છે નહીં. આ તત્વને સમજી ભલા તું મોહ પરનો છોડજે. શુભ મોક્ષના ફળ ચાખવા નિજ આત્મમાં સ્થિર તું થજે. જે જ્ઞાનમય સહજાત્મ તે સ્વાત્મા થકી જોવાય છે. શુભ યોગમાં સાધુ સકળને આમ અનુભવ થાય છે. નિજ આત્મમાં એકાગ્રતા સ્થિરતા વળી નિજ આત્મમાં સંપૂર્ણ સુખને સાધવા તું આત્મથી જો આત્મમાં. આ આત્મ મારો એકને
શાશ્વત નિરંતર રૂપ છે. વિશુદ્ધ નિજ સ્વભાવમાં રમી રહ્યો છે નિત્ય તે. વિશ્વની સહુ વસ્તુનો નિજ કર્મ ઉદ્ભવ થાય છે. નિજ કર્મથી વળી વસ્તુનો વિનાશ વિનિમય થાય છે. જો આત્મ જોડે એકતા આવી નહીં આ દેહની, તો એકતા શું આવશે સ્ત્રી પુત્ર મિત્રો સાથની. જો થાય જુદી ચામડી આ શરીરથી ઉતારતા, તો રોમ સુંદર દેહ પર પામે પછી શું સ્થિરતા. આ વિશ્વની કો વસ્તુમાં જો સ્નેહ બંધન થાય છે, તો જન્મ મૃત્યુ ચક્રમાં ચેતન વધુ ભટકાય છે. મુજ મન વચન ને કાયનો સંયોગ પરનો છોડવો, શુભ મોક્ષના અભિલાષનો આ માર્ગ સાચો જાણવો. સંસાર રૂપી સાગરે જે અવનતિમાં લઈ જતી, તે વાસનાની જાળ પ્યારા તોડ સંયમ જોરથી. વળી બાહ્યથી છે આત્મ જુદો, ભેદ મોટો જાણવો. તલ્લીન થઈ ભગવાનમાં ભવ પંથ વિકટ કાપવો. કર્મો કર્યા જે આપણે ભૂતકાળમાં જન્મો લઈ, તે કર્મનું ફળ ભોગવ્યા વિણ માર્ગ એક છે નહીં. પરનું કરેલું કર્મ જો પરિણામ આપે ભોજને, તો મુજ કરેલા કર્મનો સમજાય નહીં કઈ અર્થને. સંસારના સૌ પ્રાણીઓ ફળ ભોગવે નિજ કર્મનું,
નિજ કર્મના પરિપાકનો ભોગતા નહીં કો આપણો. લઈ શકે છે અન્ય તેને છોડ એ ભ્રમણા બુરી. પ્રભુ ધ્યાનમાં નિમગ્નતા તુજ આત્મનો આશ્રય કરી. શ્રી અમિત ગતિ અગમ્ય પ્રભુજી ગુણ અસીમ છે આપના. આ દાસ તારો હૃદયથી ગુણ ગાય તુજ સામર્થ્યના. પ્રગટતા જો ગુણ બધા મુજ આત્મમાં સદભાવથી. શુભ મોક્ષને વરવા પછી પ્રભુવાર લાગે ક્યાં લગે પ્રભુવાર ક્યાંથી લાગતી. શ્રી અમિત ગતિ અગમ્ય પ્રભુજી ગુણ અસીમ છે આપના. આ દાસ તારો હૃદયથી ગુણ ગાય તુજ સામર્થ્યના. પ્રગટતા જો ગુણ બધા મુજ આત્મમાં સદભાવથી. શુભ મોક્ષને વરવા પછી પ્રભુવાર ક્યાંથી લાગતી. પ્રભુવાર ક્યાંથી લાગતી. જય જિનેન્દ્ર.